जय सोनल में जय मोगल में मित्रों केम छो बधा मजा में आशा राखुं छुं के आप स्वस्थ मस्त तंदुरस्त और व्यस्त छो। वेलकम बेक टू अवर न्यू व्लॉग। तो आज हूँ ने भाई આવી ગયા છીએ અમરેલી ને અમારી ગાડી અહીંયા છાયા પાર્કિંગ કરી દીધી છે કારણ કે સામે તો તડકો આવે એટલે આ બધાય ગાડીઓ અહીંયા રાખી દીધી છે છાયો આવે એટલે। તો આજે છે હનુમાન જયંતીની आप સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ। ફાઇનલી ભાઈ આવી ગયા છે બહાર અને આપણી ગાડીને હજી તડકો નથી આવ્યો, તૈયારી હતી તડકો આવવાની। 11:20 થઈ છે, આજ તો વહેલા છૂટા થઈ ગયા કેમ? દર વખતે વહેલા જ હોય, હમણાં તડકો વધારે છે, હમણાં સવારમાં વહેલા આવીને એટલે વહેલા છૂટા થઈ જાય છે અને સામે બધી ગાડીઓને તડકો આવી ગયો છે, આ બાજુ થોડોક છાંયો છે। તો હાલો હવે નીકળશું ઘર બાજુ। ફાઇનલી ઘરે પૂગી ગયા છે અને યુગભાઈને હેત ચડે છે જ્યોતિભાઈ ઉપર। બાવ કેતો અમને ગરમી ચડી છે ને એને હેત ચડે છે। હે અમને ગરમી ચડી ગઈ છે ને એને હેત ચડે છે। બાવ તો ઘડિયાળમાં વાગી ગયા છે 4 અને આજે બટુક ભોજન કરાવવાનું છે, હનુમાન જયંતી છે એટલે। તો નાના છોકરાઓને ટૂંકમાં ગુંદી ગાંઠિયાને હું લઈ આવ્યા છે, તો એને અત્યારે જમાડવાના છે। અને પપ્પા ગયા છે બાપા સીતારામની સેવા કરવા। બજરંગદાસ બાપાનો ઓટો અત્યારે ધોવાનો છે અને એ સાફ કરવા ગયા છે, તો હું અત્યારે જાઉં છું પાણીની ડોલ લઈને, કારણ કે પહેલાં વાળી નાખે પછી ધોઈ નખાય ને એટલે। હનુમાન દાદાના મંદિરે આપણે બોર્ડ મુકાવી દીધું છે, બાળકોને બટુક ભોજન કરાવવાનું છે એવું। તો આમાં ગુંદીન ગાંઠિયા મમ્મી આપ્યા છે, બાપા સીતારામને ધરવા જાઉં છું। પપ્પા અત્યારે બાપા સીતારામની સેવા કરે છે। તો બજરંગદાસ બાપાને આપણે જુવારી દીધું છે ગુંદીના ગાંઠિયા અને બાપા સીતારામ પછી હવે આપણે છોકરાઓને બટુક ભોજન શરૂ કરીશું। બટુક ભોજનની શરૂઆત અમારે ભાઈએ કરી દીધી છે ને મારી પાસે વયો આવ્યો। અહીંયા બા લઈને બેઠા છે ગુંદીન ગાંઠિયા। જાઓ જા મમ ખાઈ લે। એ બટુક ભોજન કર લે યુગભાઈ। ના ના ભાઈ કે ભાઈ ભાઈ યુગ રમો ભાઈ રે ભાઈ જો આવવા દીધો દડો। માર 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 એ આ મારો ભાઈ છે યુગ અને હાથ નો કહેવાય, ભાઈ છે ભાઈ છે ભાઈ છે ભાઈ। એ આ જો આવવા દીધો માર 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 હાલ ભાઈ રે જો બોલાવે તને હું હે પણ ભાઈ છે હું એ કરશો। જો આવ્યો દડો
અહીં સાંય આવી હોય ભાઈ, તડકે નહીં, સાંય આવી હોય. પાય પાય જયવીર આવી હોય, અહીં આવી હોય થાળી લઈને, તારી ડીશ લઈ. બસ પાય ડાયો ડાયો. યુગ મમ ખાવા માંડો. મમ ખાવ મને. તો તને શું વાંધો છે? હા કરતો એ ભાઈ છે, મારો દીકો છે. ડાયા ડાયા માર યુગ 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 આલે. બંધ કરી દે. એમ નો કરે, એમ નો કરે. ભાઈ છે, એમ મરાય નહીં. જો એના હાથમાં હોટીશ પછી એ મારશે તો તને લાગશે. મરાય ભાઈ ને. સમજો તાર પપ્પા પાસે વિયોગ ગયો. યુગ સમજો ભાઈ યુગ દીકા, સમજો દીકા. યુગ જોઈ તાર પપ્પાને ખોળામાં બેસી જાય. જાતો ના પાડતું. યુગ આમ જો લો ભાઈ તાર ભાઈ પપ્પાને ખોળામાં જાય. અહીં આવી યાર દીકા. છોકરા જમી લીધા, હજી આવશે છોકરા. અને બાકીનું આપણે બાલ મંદિર આપી દેવું, બરોબર ને? દેવું અને બાપા સીતારામ કથા છે ને, હા. ત્યાં પ્રસાદમાં દઈ દઉં. ભાઈ ઘણા છોકરા આવ્યા હતા, કારણ કે બધાયનું ઉતારી ન હગું ને, પ્રાઇવસી થોડીક રહે. અમારે દીકરીઓને હતા એટલે થોડુંક ન ઉતારી હગ્યું. અને છોકરાઓને બટુક ભોજન કરાવ્યું છે. હનુમાન જયંતિ હતી આજ, એટલે આમ જયંતિ તો ખરેખર ન કહેવાય, કારણ કે હનુમાન દાદા અજર અમર છે, એટલે આપણે એની જયંતિ ન કહેવાય. પણ પ્રાગટ્ય દિવસ હનુમાન દાદાનો હતો આજે. અને બધાને હનુમાન દાદા સુખ શાંતિ સમૃદ્ધિ આપે એવી દાદાના ચરણોમાં પ્રાર્થના. તો આજના બ્લોગમાં અહીં સુધી જ છે. પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી.